નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું દહીં તિખારી, જે નાના મોટા સૌને ખૂબ જ પસંદ પડતી કાઠિયાવાડી રેસીપી છે, જેને કાઠિયાવાડી ડીશ સાથે સર્વ કરવામાં આવે છે, જે બનાવવી ખૂબ જ ઇઝી છે અને ખૂબ જ ટેસ્ટી બને છે। તો ચાલો બનાવીએ દહીં તિખારી। દહીં તિખારી બનાવવા માટે સૌપ્રથમ આપણે જે વાસણમાં દહીં તિખારી સર્વ કરવી હોય તેમાં જ દહીં લઈ લઈએ। હવે આપણે આદુ મરચી લસણની પેસ્ટ બનાવીશું। તે માટે મેં આ ઝીણી મરચી લીધેલ છે, જેનાથી દહીં તિખારી સરસ તીખી બને। તેમજ થોડું આદુ મરચું અને 10 કળી જેટલું લસણ લઈશું। પેસ્ટ બનાવવા માટે મેં આ રીતે મરચું મોટું કટ કરી લીધું છે। તેમાં આપણે આદુ છીણીને નાખીશું, જેથી આદુ સરસ મિક્સ થઈ જાય। ફ્રેન્ડ્સ, તો આ રીતે મેં આદુ મરચાં લસણની પેસ્ટ બનાવી લીધી છે। હવે આપણે સિઝનિંગ કરી લઈએ। ફ્રેન્ડ્સ, સિઝનિંગ કરવા માટે મેં એક નાનકડા નોનસ્ટિક પેનમાં 1.5 ટેબલસ્પૂન ઓઇલ ગરમ કરવા મૂકી દીધું છે। જ્યાં સુધી આપણું ઓઇલ ગરમ થાય ત્યાં સુધી આપણે લસણને ઝીણું કટ કરી લઈએ। આ રીતે આપણે બધું લસણ કટ કરી લઈશું। ફ્રેન્ડ્સ, આપણું તેલ ઇનફ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે કાપેલું લસણ ઉમેરીએ। આ રીતે કાપેલું લસણ ઉમેરીને બનાવવાથી સરસ સ્વાદિષ્ટ આવે છે। હું જીરું લેતી નથી, પણ જીરાનો સ્વાદ પસંદ હોય તો સાથે જીરું પણ લઈ શકાય। લસણની કળીઓ બ્રાઉનિશ થાય ત્યાં સુધી આપણે આ રીતે તેલમાં સાંતળવાની છે। સરસ બ્રાઉનિશ થઈ ગઈ છે। હવે તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીએ, સરસ રીતે મિક્સ કરી દઈએ। સાથે જ મીઠી લીમડી અને લાલ મરચું પણ નાખી દઈએ। આપણે આ રીતે 1 મિનિટ સુધી સાંતળવાનું છે। એક મિનિટ થઈ ગઈ છે, તો હવે તેમાં હિંગ, હળદર, લાલ મરચું પાવડર અને મીઠું ઉમેરી બધું બરાબર મિક્સ કરી લઈએ। સાથે જ તેમાં બારીક કાપેલા કાંદા ઉમેરી દઈએ। સ્ટવની ફ્લેમ મીડિયમથી પણ ઓછી રાખીને બધું જ આ રીતે હલાવીને ચડવા દઈશું। હવે તેમાં કાપેલું ટમેટું ઉમેરીએ। બધું સરસ રીતે મિક્સ કરી લઈએ અને સ્ટવની ફ્લેમ સ્લો રાખીને ચડવા દઈએ। ફ્રેન્ડ્સ, બધું જ સરસ ચડી ગયું છે। કાંદા અને ટમેટાં સરસ એકરસ થઈ ગયા છે। કાંદા નાખ્યા પછી 5 થી 6 મિનિટ સુધી આપણે ચડવા દીધું છે। હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ। ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ સુગંધ આવે છે અને આપણું સિઝનિંગ પણ સરસ એટ્રેક્ટિવ દેખાય છે। હવે આપણે જે આ સિઝનિંગ કરેલ છે તેને આપણે ડાયરેક્ટ દહીં ઉપર જ સ્પ્રેડ કરીશું। ફ્રેન્ડ્સ, તો તૈયાર છે આ દહીં તિખારી। તેને ઉપરથી નહીં પણ સાઈડથી સર્વ કરાય છે, તો ખૂબ જ સરસ બને છે। જરૂર ટ્રાય કરજો અને આપના એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।